કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે સાબુદાણાની પેટીસ બનાવવાની છે. મેં અહીંયા અડધો કિલો સાબુદાણા લીધા છે, અડધો કિલો બટેટા લીધા છે, 100 ગ્રામ સિંગનો ભૂકો લીધો છે, 1 ચમચી મીઠું, 1 ચમચી સાકર, 1 ચમચી મરીનો પાવડર, 1 ચમચી આદુ મરચાંનો પેસ્ટ અને 2 ચમચી જીરું. હવે આપણે બધું મિક્સ કરી દઈએ. હાથમાં થોડું થોડું તેલ લગાવીને પેટીસ વાળી લઈએ. હવે આપણે બધી પેટીસ વાળી લીધી છે. હવે આપણે તેને તળી લઈએ.
જો આપણી પેટીસ કેવી સરસ તળાઈ ગઈ છે. તો આ રીતે તમે બનાવજો અને મને કમેન્ટ્સમાં કહેજો કેવી થઈ છે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.